ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ગુડ મોર્નિંગ. આપણી આજની વાર્તાનું નામ છે દુર્બુદ્ધિ દે ડુબાડી. એક વખત એક મસ્ત મજાનું જંગલ હતું. જંગલમાં કેટલા બધા પ્રાણીઓ રહે ને, એમાં જાત જાતના પ્રાણીઓમાં એક ઉંદરભાઈ અને એક દેડકાભાઈ રહેતા હતા. ક્યાં? એક નાનું મસ્ત મજાનું ઝરણું જતું હતું. ઝરણું પાછું થોડું ઊંડું, અને એમાં દેડકાભાઈ પાણીમાં રહે, ક્યારેક બહાર નીકળે, ક્યારેક કૂદે, પાણીમાં જાય. એ તો અંડર વોટર, પાણીની અંદર પણ તરી શકે. દૂરથી ઉંદરભાઈએ આ બધું જોયું અને દેડકાભાઈને એક દિવસ હાથ કર્યો. દેડકાભાઈએ હાય કર્યું અને એ લોકોમાં દોસ્તી થઈ. બંને જણા સામ સામે કિનારેથી વાતો કરતા હતા. એક વખત ઉંદરે કહ્યું કે દેડકાભાઈ, મને પાણીમાં લઈ જાઓ ને કોઈ વાર તમારી સાથે. દેડકો કે તને તરતા આવડે છે? ઉંદર કે ના. દેડકો કે નો વરીઝ, તું બેસી જા મારી પીઠ પર અને હું તને લઈ જઈશ. અને ઉંદરભાઈ એકવાર કૂદીને દેડકાભાઈની પીઠ પર બેસી ગયા. પછી દેડકાભાઈ એમને પાણીમાં ફેરવ્યા, સ્વિમિંગ કર્યું, મજા આવી ગઈ. ઉંદર તો વચ્ચે વચ્ચે સહેજ એનો પગ બી જબોળી લે. પણ થોડી વાર પછી ઉંદરને વિચાર આવ્યો કે હું તો આ બધું ખાઉં છું, દેડકો મને તો બહુ ભાવે, કેટલો ડિલિશિયસ, તો ચાલ હું એને ખાઈ જાઉં. અને અહીંથી તો એ બચી પણ નહીં શકે મારાથી, હું તો એની પીઠ ઉપર બેઠો છું. અને ઉંદરભાઈએ એમના તીણા દાંતથી દેડકાની પીઠ ઉપર એની ગરદનમાં બચકું ભર્યું. અને જેવું બચકું ભર્યું એવું દેડકો ગભરાઈ ગયો અને ડૂબુક દઈને અંડર વોટર જતો રહ્યો. હવે ઉંદરને તો તરતા આવડે નહીં અને પાણીમાં જીવી પણ ના શકે. એટલે જેવો દેડકો અંદર ગયો, ઉંદર પણ જોડે અંદર ગયો અને નાકમાં ને બધે પાણી ભરાઈ ગયું. અને થોડીક સેકન્ડમાં ઉંદરભાઈએ એમનો જીવ ગુમાવ્યો. દેડકાભાઈ નીકળ્યા બહાર અને પછી એમણે કિનારે બેસીને જોયું તો ઉંદરભાઈ તો અંદર મરી ગયા હતા અને એમનું બોડી તરતું હતું. ત્યારે ઉંદરભાઈએ કહ્યું કે અરે રે દેડકાભાઈ, આ તમને શું દુર્બુદ્ધિ સૂજી જેનાથી તમે ડૂબી ગયા? તમે મારી જોડે દોસ્તી રાખી હોત, મને ખાવાનો ગંદો વિચાર ના કર્યો હોત, તો આપણે ફ્રેન્ડ્સ રહેત અને કેટલી મજા કરત. પણ તમને ગંદો વિચાર આવ્યો અને તમે મને ખાઈ ગયા. તમારી દુર્બુદ્ધિએ તમને ડૂબાડી દીધા. એટલે આપણી વાર્તાનું નામ હતું દુર્બુદ્ધિ દે ડુબાડી. સાત પૂછડીઓ ઉંદર આ છે, સાત પૂછડીઓ ઉંદર. સાત પૂછડીઓ ઉંદર આ છે, સાત પૂછડીઓ ઉંદર. ચીડવે બધા સદંતર એને સાત પૂછડીઓ ઉંદર. ચીડવે બધા સદંતર એને સાત પૂછડીઓ ઉંદર. સાત પૂછડીઓ ઉંદર આ છે, સાત પૂછડીઓ ઉંદર. સાત પૂછડીઓ ઉંદર આ છે, સાત પૂછડીઓ ઉંદર. મમ્મી પાસે રડતા બોલ્યો હસે મને છછુંદર. મમ્મી પાસે રડતા બોલ્યો હસે મને છછુંદર. પૂછડી એક કરી દે ઓછી તો હું લાગુ સુંદર. તો હું લાગુ સુંદર. તો હું લાગુ સુંદર. સાત પૂછડીઓ ઉંદર આ છે, સાત પૂછડીઓ ઉંદર. સાત પૂછડીઓ ઉંદર આ છે, સાત પૂછડીઓ ઉંદર. મમ્મીએ એક કાપી નાખી, પૂંછડી થઈ ગયો રાજી.
મમ્મીએ એક કાપી આપી પૂંછડી થઈ ગયો રાજી. હવે સૌ એને કહેવા લાગ્યા છ પૂંછડીયો ઉંદર, છ પૂંછડીયો ઉંદર, છ પૂંછડીયો ઉંદર, સાત પૂંછડીયો ઉંદર આ છે સાત પૂંછડીયો ઉંદર, સાત પૂંછડીયો ઉંદર આ છે સાત પૂંછડીયો ઉંદર. એક એક કરતા કાપી નાખી પૂંછડી સાવ સદંતર, એક એક કરતા કાપી નાખી પૂંછડી સાવ સદંતર. બની ગયો બાંડો ને બૂચો સાત પૂંછડીયો ઉંદર, સાત પૂંછડીયો ઉંદર, સાત પૂંછડીયો ઉંદર, સાત પૂંછડીયો ઉંદર આ છે સાત પૂંછડીયો ઉંદર, સાત પૂંછડીયો ઉંદર આ છે સાત પૂંછડીયો ઉંદર. હવે સહુ ચીડવવા લાગ્યા આવ્યો બાંડો ઉંદર, હવે સહુ ચીડવવા લાગ્યા આવ્યો બાંડો ઉંદર, આવ્યો બાંડો ઉંદર જુઓ ભાઈ આવ્યો બાંડો ઉંદર, આવ્યો બાંડો ઉંદર જુઓ ભાઈ આવ્યો બાંડો ઉંદર, આવ્યો બાંડો ઉંદર, આવ્યો બાંડો ઉંદર, સાત પૂંછડીયો ઉંદર આ છે સાત